અત્યારે તો દેવીઓના બહુ વિરોધી જાગ્યા છે જગતમાં, બહુ એટલે બહુ જાગ્યા છે. પણ કહેવતમાં કે છે આપણી નાચ કે હણકી હાલી જાય ને આડો કાળો પડે ને તારે કાળો વિંધાય બાપ. એવા ઘાયલ માણા, એવા દુખિયા માણા, એવી માથે કસોટી, એવી માથે વિપત, એવી માથે દુઃખની ઘડિયું. આ કોઈ ગાવા વાળાની દેવી નથી. આ તો બાપનો વ્યવહાર હોય ને તો દેવી આવે, નકર કરોડનો કલાકાર હોય ને તો જગ્યામાં સારો ન લાગવા દે. દેવીને કોઈ કણુકો દાડી કરીને ખવડાવ્યું હોય, કોકના 5-25 રૂપિયા લઈને ખવડાવ્યું હોય, ઈ દેવીને અમિત લાગે, દેવીને ઓટકાર આવે. જેમ પાવાની પાળની અંદર જલિયા જેમ બેઠ્યું કીધી પડે બાપ. કોક જે બાપ ના દીકરા હાટું ખટી જાય, કોક આડી લાકડીયું ખાય, કોક લેણા વાળો ટુકારો કરતો ને ભાઈ, ટુકારો ન કરીશો, દેવા ન હોય પણ દાદવા રાખો બાપા. જગતમાં બધા આપણા વડવા વયા ગયા, આપણે વ્યાજ જવાના છે. પણ વિકાસના વડલાની અંદર માનો તો એ વડલાની અંદર થડની અંદર ઘણ પડી ગયું હોય તો શું થાય? જે જગ્યામાં ડાઘ પડ્યા છે, જે જગ્યામાં દેવીની પેઢીઓ પડતર થઈ ગઈ છે બાપ. આ તો મારા બાપ ઉકડિયાની ગરીબી કાકી નાચની દીકરી, ખેપાડિયાની દીકરી મારી માં જાગીને થોડીક અબળખા કોકનો વૃત્તિ, એનો વ્યવહાર, એની ગરીબી કાકેની પાસે હશે. આપણા વડવા આપણા ડોહા કાલના છે. ઈ ધોળકાની પાદરની અંદર ખેપાડિયાની દીકરી મારી માં જાંજવી ઈ માંગવા જાય ક્યાં? સુડાસનું રાજ, દરબારોનું રાજ. એ રાજની અંદર ઘણા નોખા નોખા ગામના નામ લશે. પણ કહેવાય છે અમે તો લીમડીનું સાંભળ્યું, એ રજવાડાની વખતની અંદરની વાતો છે ભાઈ. એ બાપના ઘરે રહેતી હોય, નાનેથી મોટી સોડી થાય. કોક માવતર ને ટેકો આપે, કોક માવતર ને હારા રસ ચડાવે. કોક દીકરી વાલા જાય, કોક બાપની દેવીની પિરિયાની પડી હોય, વાલા જાય હોય, જેને દેવીની પડી હોય, જેને દેવીની હારે લગ્ની હોય, જેને દેવીને એને એક સુર હોય, એક આત્મા હોય. બાપ ઉકડિયા સાંભળી લેજે મધરી રાતે, મધરી રાતે, મધરી રાતે. અને મારી માં જાનવી કહેશે મારે તારે દેવીને કહેશે મારા બાપા ઉકડિયાની દેવી નો યામો, મારા બાપ ઉકડિયા એકલા ને મારી દેવી મુક્તિ નહીં. ઓ મારી પાવાના રાજની દેવી રાતે
પોતાના માવતરને ખોઈ આંખમાં નાખીને રૂપ જોવો તો કંકુ જેવું રૂપ. સુડાના નામના દરબારને મરીના જાંજવી ઉપર કુડવી નજર કરે તમારી માં જાંજવીને ખબર પડે. મારી માં જાંજવી માથે પૂરી નજર કરે. તેરે પછડો ઓટે મત લાજ કાઢીને હાલી જાય મારી દેવી. મારા બાપની દેવીને કલક લાગશે, મારા માવતરને કલક લાગશે, મારા ભુવાને કલક લાગશે. મારી દેવી રવાદ નમન રાખને છે તેરે માં. સમયમાં મારી માં જાનવી કેરવાત સુદાના રાજના દરબાર મારા સાંભળે મારી જીવતા મને ડાગ પડે મને જાનવીને મેજા પછી કેમ ડાગ પડે. એ બરું પછી ભલે ડાગ પડે દરબાર પણ જીવું છું ને તારો આખો હોનાનો થાય ને ઉભો રહે ને હબો આખો હોનાનો થાય મારી જાનવી હબો ઉભો રહે ને મારી જાનવીની મીત નો માન. મારી દેવીના કલક લાગશે, મારી દેવીના કલક લાગશે, મારા બાપા ઉકળિયાની દેવીને મારા બાપ ઉકળિયાની દેવી ઈ સમા મારી નાય. ઓહો ગાંડી થઈ ગઈ હો. આ બાયુને હું ખબર હોય, બાપલા દીકરાને હું ખબર હોય કે માની વેદના હું. બાવજી બુઆ મારી માં જાનવીની માતે માતે ઘણના ઘા પડી ગયા. મારી જાનવી માતે ડુંગરના માર પડી ગયા, પથરા પડી ગયા. મારી દેવી મન નો ધારી મને મુજે માં. છેડો વાળે લાશ કાઢી જાય કે રાજા દરબાર એ સુડા નામના દરબાર આખો હોનાનો થઈને ઉભો રહે ને આખું તારું રાજપાટ મને લખી દે ને મારી આંખની મીટ તારી હમું ન હોય. મારી સુંદરી ના શેડે નાગ પડા મારી દેવી મારા બાપા તે દિયા મારી મારી દેવી અરે મારા બાપા તે જા પરિમાના વે રાખની દેવી મારી બાપા વાજી એક માલા ના મોતી મારી રામ લક્ષ્મણ ને જોડ્યું મારા બાપ જે ગયા ફરી માની રામ લક્ષ્મણ ને જોડ્યું મારી દેવી તોડી જને જગત
ઘરે શેડો નાખીશ તો જવાબેની દેવીને પોતે હું તો પારકી થાપણ કહેવાય કોકની દેવી મને લઈ જાય ને શાબ કેવો પડે મારા રૂવાડે કાળો ઢીલી ગઈ પણ રાજા વાજાને વાંદર્યા ઝાડવાજી પડે ગુલાડ ભૂલે નહીં ભાઈ ખાડા ખબોશિયાની જેટલી કે હું જાણે સમુદ્રની વે બાપના દીકરો હા ભણવું તો રોજ છે કલાકાર તો ઘણીવાર લાવ્યા છે પણ હવની દેવીની વેદના હોય ને હવને ખબર હોય મને મારી દેવીની વેદના ને બહુ મને પડી આ જગ્યાની અંદર આ પેટ કે પડી ને ના ટેસ તારી સમયની અંદર ધમાદાદા હતા ધમાદાદા મને એકવાર ગાતા ફાળી ગયા કયા ગામનો છે ઉખલાનો મોણપરીઓ છે હે ઈ ક્યાં ખબર કાળા તળાવ બટા તારે મારે મઠે ગાવા આવવું પડશે આપણી જે હોય છે મને ગાતા નહોતું આવડતું એ સમયની અંદર ધમાદાદા અહીંયા બોલાવ્યો હું તો દાદા કાલ સવારે દાંત ની કાઢે ના ના બટા સાંભળ ગાવા વાળો ઘરનો ભૂવો ઘરનો દેવી આપણી રાજ આપણી નાચેલા તો રોજ ક્યાંય યાદ આવે પણ બાપના દીકરા જયારે હમામી આમ તો નીતિ ની કાય એ તો દેવીની પીડાયું હું છે ભલામણા એની પીડાની કોઈને ખબર નહીં મારા બાપે કોક નાચેલાનું હારું કર્યું છે દુઃખમાં ભાગ લીધો છે એટલે ટેજમાં બેહવા મળ્યો નકર મોણફરિયામાં કોઈ કલાકાર નથી મારી દેવી મને બાપ ઉકડિયાના પ્રતાપે મારી માના ઝાંજીના પ્રતાપે ધરતીના ચારે ચાર શેડામાં ફરી ગયો હોંગકોંગમાં પ્રોગ્રામ કરી આવ્યો બાપ ની વાહે લાડવા ઉગવા દેશો બાપનું કરેલું ઉઠાવશો નહીં બાપના દીકરો હાંભળો મારી દેવીની વાત રેણ દીધેલા હોય તાંબા પિત્તળના લેખ લખ્યા હોય ભૂલી જાશો નહીં વાતું ભૂલી જાશો નહીં મારી પાવારી દેવી મંત્રી રાજ થઈ ગયા આવો સમય થઈ ગયો ભાઈ આવો સમય થઈ ગયો ભાઈ માવજીભાઈ ભુવા અત્યારે આપણે સુડાસમાં લખાવી ને તારે રોજ આડો પડે તારે એકથી ઘોડે લઈને આડો પડી ગયો કઈ ઉભી રહી જાય દરબાર રાવા દે કલક લગાડી માં એક તારી દેવીના કાયદાની અંદર પણ મારું વાઘરીની દીકરીનું બાવડું ઠોકતા તારા કાલથી નોખી નો મૂકી દેવાય મને વેકળી નો મુકાય એક તારા બાપની દેવી તારી દેવી ખોડિયાર છે ને એક લાંબો હાથ કરી દેતા કપિલે મારું બાવડું અને વેણ થઈને આવું પાણી એ શાંતિ માને લઈને રાજની અંદર જાય છે તારે ના પાડે છે ગઈ આ કોણ છે એ સમયની અંદર વાતો તો બહુ ગયેલી છે મારી નાખ તારે માં ગાંજવીને ની દરબારને જે હો તો આટલો લે
અમુક સમય વયો ગયો માં જાનવીને બે દીકરીયા છે બે દીકરીયા અને દરબારોને ખબર પડી બાપુને કાલ રાજમાં ભાગમાન છે એટલાને દેહ વટો ગઈ ગયો જાવ માં જાનવીને ઘરમાં બેઠા હતા દરબાર વિરાઈ ગયા એટલે જાનવી માને કે તારો છોકરો જીવાડવો હોય તો જગ્યા છોડી પડી જાય તારે માં જાનવી હાલી બોરવલ રામારી જાય પેલા જલ્દી દીકરા દોરી બોરવલ રામારી દીકરી રામારી હાલતા હાલતા લીંબાઈશા ગામે આવ્યા જાનવીમાં લીંબાઈશા ગામે આવ્યા ફરવાનું નેહડું હતું તારે કોઈ પૂછ્યું બાપા ક્યાંથી આવો દુઃખની વાતો કરી અરે બેન જાનવી આજથી અમારી બેન આ લીંબાઈશા ગામ આખું તારું જાય ત્યારથી જે કામ ખાઈ કરજે તને બધું રોટલો દઈશું જાય એકલું નામ ઉકળ દાદા આ ગોરાવા છે ને એ કાનવા દાદા વાળા અને આપણે ઉકળ દાદા મોણકરિયા બેન ઉકળ દાદા વાળા તારે સાધુનો સંગ નીકળતા સાધુનો સંગ નીકળ્યો હાલતા હાલતા લીમાઈશા પાદર હજે ઈ છે એ મોટી મોટી વાયુ છે જે ફુવા છે ઉકળ દાદા ને કાનવા દાદા બે ભાઈ રમતા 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 બાવાના સંગની અંદર સડી ગયા હાલતા હાલતા બાપા બાવાના સંગની સમાજની હારે આવી નીકળ્યા અહીંયા રાત પડી રાત દાડી કરીને આવી માં જાનવી કામ કાશીદા વાશીદા કરી ઝૂંપડાની અંદર જોવે ને કાનવા દાદા નો દેખાણા ઉકળ દાદા નો દેખાણા તારે માં જાનવીએ ટકારો એટલે હુંડલો નાખી દોટ કાઢી કે ભરવાના નેહડા બાબા એ ભાઈઓ હું ધ્યાન દોડ્યા મારો ઉકળ્યો મારો કાનવો દેખાતા નથી એ ભાઈડા છે કે બેન અમે નથી ભાઈ કુવાલા કાંઠે આવી ઉજી રહી મારી દીદી
એકાદમાં શ્રાવણ બીજીમાં ભાદરવો ગાંડા માં જાનજી હાવ ગાંડા થઈ ગયા ગાંડા અને પાણી મૂકી દીધા મારી નાચા મારા બાપના દીકરા કસોટી માટે આવી પડી માતે ચાર ખંડની ખોડિયાર હોય નહીં મારી લાજ મારી દેવી હોય નહીં અને પાણી મૂકી દીધા મારી લાજ મને દાદાજી ને દુઃખ પીડ્યા મારી વસ્તી મને દેવી હાટું મને દુઃખ બહુ પીડ્યા છે મારી વસ્તી બાપનો હાથ નો હોય ગોતરિયાનો હાથ નો હોય હગાનો હાથ નો હોય અને પોતાની વસ્તી તે સડતી ન હોય તો હું કરે 5 જણા ભરવાડ સમજાવ કે માં ગાંધી બટકું રોટલો ખાઈ લે ના સતાવસ્તી વાદણી થામા મરી દીવી સતાવસ્તી વાદણી થામા મરો ટેકો પાંજી નાખ્યો મરી દીવી એ મારી ગાંધીની આંખો ફૂટી ગઈ મારો ગાંધીનો ટેકો પાંજી ગયો મારા ગંધોતરવી આગ્યા મારી દેવીએ હમું જોયું આડા તણ ની રધન કરશે દેવી જવાબ નથી દેતી તારા ભરવાડ પાએ જાય ભાઈ થોડુંક તેલ દે ને મને કે બેન હું કરું મારી દેવીનો દીવો માંગી ગયા મારી નાચ કોઈ એનો આધાર નો નહીં દેતી માં મારી માં ગાંધી નો કોઈ આધાર જો નહીં કોઈ ટેકો જો નહીં ઝૂપડે જઈ હાથમાં ફટલે દીવો એક હાથે દીવો જેગવીને ઊભી રહી ગઈ એ મારી ખોડિયાર તો હોય કે કોઈ તો મારા બાપની બેની પાવાની જેવી જાગતી હોય ને મારા ઉકડિયાને બેમાંથી એકનો કામ મારા ઉકડિયાને લાવે ને તો તને પૂજા પામાં લઉં કે જા તારા પાવાની દેવી હગતડી આવીને ઉભી રહી મારી જાનવી હવે ઉકડિયાને લાવું છું તો તને કળગી થઈ માનું જાય તારો નોધારાનો આધાર બનો દુનિયા એનો ક્ષેત્રી નાખી સમાડે તું નહીં ક્ષેત્રથી તને વિશ્વાસ ન વેડીશ નહીં મરી દેવી મારા બાપા કે દિયા તારી માની વસતી ના ક્ષેત્રી છે નહીં મારા બાપા ઉકડી ગઈ દેવી ક્ષેત્રી છે નહીં
દેવીના અમુક અમુક મેણ બહુ કડવા લાગે, બહુ વહમા લાગે. અમુક ટેમ થાય ને, નાચેલો બાપલા દીકરો દેવીને હોય તો દુઃખ લાગે. આપણી હાટું દેવીને હોય તો દુઃખ લાગે. અને દેવીની આંખમાં આહુડા પડી જાય હે, જ્યારે વસ્તી કપાતર થાય અને બાપને છોડી દે, દેવીને છોડીને જ્યારે પારકા ધૂણવા હાલી નીકળે ને, પારકા શિમાડે ધૂણવા માને મૂકીને મીંદડીની પાસે હાલ્યા જાય ને, તારે દેવીને બહુ દુઃખ લાગે. દેવી માથે બહુ દુઃખ લાગે. આપણે કાક કર્યું હોય તો આપણે હગા કેવા કે હે, એની વસ્તી એની માથે અનિતિના ખાતા કરે, દેવી એને કેતો કર્યો. આ ધર્મ નું હગું, માણા નું હગું. દેવી કોઈને છેતરા નહીં, દેવી કોઈને વેડા નહીં, દેવી કોઈને મારે નહીં. મોત કમોત જોવો બાપના દીકરો પરબારું દેવી માથે નાખી ગયો. કોઈ અમર રહ્યા નથી, કોઈ રહેવાના નથી. દેવીને હું તો વાણી બનાવો છું. કોઈ આપણે દેવી આ માવજી ભુવાના વચ્ચે નાળિયેર માનતા કોઈ અપકળની રેતી બતાડી હોય ને, એ ખાતા ઊભી રહી ગઈ હોય, કોઈ અપકળ બતાડ્યું હોય, એની ગણતરી ગણાય. કોઈ 12 પોરા છત્રીજી આપણે એની ગણતરી ન ગણાય. બાપ દેવી કોઈને ડૂબાડે નહીં, દેવી બધાયને તારે, બધાય દેવી તો બધાયને વાલી હોય. બાપ તારે જગતની અંદર અમારા માણભરિયા કુળની અંદર મારી માં રાંધી એક હાથે રોટલા કરે ને એક હાથમાં અખંડ દીવડું, એક હાથે રોટલા ટીપીને ખાય ને એક હાથમાં અખંડ દીવડો. હુવે તો દીવો હાથમાં મૂકીને હુઈ જાય. દેવી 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 કરી મને 17 વર્ષીય વાંધણી કરી માંડી. હું મેં ગુનાહ કર્યા? કોઈ મારી નાચનું હિત કર્યું, કોઈ પિરિયાનું કર્યું, મેં હું તારા ગુનાહ કર્યા? તું કે ને જગ્યા છોડી વહી જાવ, તને સાંભળતા નથી. કોકો ભુવા વયા જાય, કોકો જોશી વયા જાય, કોકો નાચેલા જગ્યામાં જી રહ્યા જાય, કોક નાચની છોડી વહી જાય જગ્યામાંથી. દેવી એનો ઓરતો કરે, દારૂડિયાનો હોજન કરે. હો હા, ઓરતો દેવી નો કરે એવું નો માનું, પણ એની નીતિ હાસી હોય ને બોલી લેતો હોય, પણ એના પેટમાં કપટી કાળ કપટ ન હોય. એની દેવી ગણતરી કરે કે એને લાવો તારે ખાવું. મારી માં ગાંધી માથે આ બેઠી ધરતી ગરીબી સારી બાજુ આટો લઈ ગઈ. માથે એક ઝાડું ઉગવામાં બાકી રહી ગયું, એટલું દુઃખ બાકી રહી ગયું. ભાઈ
સરસ ને વાત કે દગાવડી દગાવાળી આપણે દગો કરવી તો ઈ તો દગો કરે છે મારી વાત આપણે એની વેદે ભૂલી જાશું તો આપણને ઊંધા રસ્તે સડાવે છે અરે મારા બાપ ઉકડિયાની દેવી મારા બાપા દેજા પરમાના વ્યવહાર દેવી માયા દેવી અમુક સમય થાય ને આસો ભૂવો વયા જાય ને તમે હવા મહિના માટે દેવીને પૂછો ને દેવી જવાબ ન દે બોલા યામસન રાજા ગતિ થાય એનો વાલા જાય દીકરો વયો નહીં તમે 500 બોકડા કાપો કે 500 શ્રીફળ ચડાવો અગરબત્તી ગયો એના કડવો જ લાગે એનો હો કે હોય સ્વામી નાનો એનો હીરો ઓયો જાય તારે હો કે આવે ગંગાજી મારા બાપા ઉકળિયાની મારા સજનના વાર્તા તો એક મારે બીજી કહેવાની છે જે વાર છે લાકડાનું ખીલાનું મેં એક થોડુંક બનાવ્યું છે પણ મારી માં જાંજવીની વાતો કપાઈ નહીં અખંડ દીવડો રાખ્યો હવા મહિના જેટલો અને દેવી આંખી બાબા હાલી નીકળે ગોતા ગોતા ધરતી માથે નજર કરીને આ તો એક એક હાથવા દાઢી દોઢ હાથ વાળ વધી ગયેલા અને ભગવાન લુગડા પહેરી હાથમાં કરતા લઈને રામ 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 ભગવાન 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 સડી ગઈ નજર કરાતા ગાવડી જીવાળું બાવાજી દીદી કોયું નોચું મારા ઉકડિયા માતા ભગવા ભેગવાય ગાવડી પોતા મજના ઉકડિયા માયા ભગવાન ગાવડીને દુઃખ લાગ્યું ભગતડીને દુઃખ લાગ્યું મારી ગાવડી મામાની દેવી દુઃખ લાગ્યું ઓહો મારો ઉકડિયો આવો દુઃખી માથે જટા હાથ હાથની દાઢી ભગવા લુગડા પહેરી સાધુના સંગની અંદર હાલ્યા જાય દગાવડી ડોશી બની આવી આકરનો દુવારો હતો ને ઉતારો દીધો ગામના સ્વરે ઉતારો દીધો સાધુના સંગનો દગાવડી પાવા માથેથી રાખી આપણી થઈ ગઈ અત્યારે મારા બાપ યજ્ઞા પરિમાને કેમ કે છે લાય બટા આ જગ્યામાં પલ ઘડી આમ તો ઊભું ન રહેવાય પલ ઘડીમાં મારથી ચોખ્ખું લેવાય નહીં ઉકળ્યો જાગી ગયો મંદિરે રાખી આ કોણ પણ બોલાવે છે મંદિરે રાખે ગયે ઉકળ્યા હું તો જાગશો છે આ રાજ્ય કોણ હોય છે આમાં
ઊભા થઈને ઉકળ દાદા ચારે બાજુ નજર કરે છે. ડોશી બનીને હાથમાં હોટી લઈ સપનામાં આવીને કહે છે ઉકળિયા તને લેવાય. તારી શિવે મને ગતિ મળે નહીં, તારું દુઃખ નો ભાંગું તો મને પાવાની દિલને દુઃખ લાગે મારી નાક. મારા બાપુ કડિયાના તેરા કલી દેવી મારી પાવાના રાગની દેવી. ડોશી બની બટા ઓળખશો કે કોણ છો કે તારી માએ મને લેવા તને મોકલ્યો છે. તારી માં જાગી અને કીધું છે કે તેને પૂંજાપામાં મારા ઉકડિયાના લાવે અને પૂંજાપામાં પૂંજીશ. જે મારા ઉકડિયાના લાવે એ મારો કળનો ધણી મારી જાંજવીનો ઈ મારી દેવીને હું એની હોવારું. મારા બાપા ઉકળિયા ને બાપના દીકરા મર્યા વરતો વરતા બોલી આવી. મારા બાપ ઉકળિયા ને વરતા આવે છે સપનામાં. ઓહો કોણ મારો બાપ, કોણ મારું દેહ, કયું મારું બોલક, કોણ મારી દેવી, કોણ મારા વડવા. અમારે ઉભા થાય વિચાર કરે છે અને તારે બે સંગેમાં જે નોખા પડેલા વાત કરી તો ટૂંકની અંદર એક સંગની અંદર કાનમાં દાદા નોખાઈ લઈ જાય અને એક બાજુ ઉકળ દાદા નોખા પડી ગયા. તારે મારા બાપ ઉકળિયાને કહેશે ભાઈ, મારા બાપ ઉકળિયાને ખબર પડે ને બીજી રાત થાય. મારી ઘેરા ઘેરા દિવસે હાલ હાલ ખરા બોમ્બરી આવી હો જેવી ડોશી બની ફટલે ઉકળ દાદાનું બાવડું થોડું કાલ ઉકળ ઉભો થઈ જાય. ડોશી બની મારા બાપ ઉકળિયાનું બાવડું થોડીને આવી. બાશિયાનું પાદલ આવ્યું મારી માતા દેવીની આંખમાં દુઃખની ઘડીઓ મારી પાવાજી.
રોજ ક્યાંના તળાવની દીવી મારા બાપા ઉકળિયાની દીવી મારી માં રાંધવીના રાખની અરે મારી થળસરના શિમાડામાં યારી કાશીરથ જેવું ધામ બનાવ્યું મારા બાપ જે દિયા ફરી એ મારી વસ્તી મારા બાપ ગજ્યાના મારા બાપ પરિમાના થઈ રહેશો ને તમે ડીલીના જાપે હશે ને તો દેવીને બોલાવશો ને દેવી આવીને ઊભી રહેશે દેવી કોઈને શેષ કરશે નહીં બાપ આ તો કોકની કરણી કોકને ભોગવી પડે બાપના દીકરો બધાયના જાણીને મને જો પણ દેવી ના જાણીને મને જો દેવીની યાડા પડશો દેવીનો લાકડીનો માર નો ખમાય માણાનો ખાઈ લેવાય દેવીનો કાર નો ખમાય એ તો ભોમાંથી ભાલા ઉભા કરે દેવી મકાનો નો રાવા દે ભાઈનો નો રાવા દે નાચનો નો રાવા દે બાયડી છોકરાનો નો રાવા દે કાગડા કુતરા ભણે મોત કરાવે પણ મિયા મારી ના મિયા પેટી ભાંગી નાખે મિયા માણા મારી નાખે રાયના દાણા જેટલો નિયમ મારી નાચનો હોય ને દેખતે લઈને ન જાય લેખું બાંગણું બાંધતા હોય તો દેખતી વાતની કોદાળી કટાવશો નહીં એની દેવી પાસે નમી જાય તો વૈષ્ણવ પાસે હારું ખાય છે નકર કાચ વૈષ્ણવ ખાઈ જાય ખાતા દેવી ઊભી રહી જાય કણું પકડવા બની જાય બાપનો જવાર જાકો પડી જાય ભાઈઓ નિકાય જાય નગના બાપનો જવાર પાંજો ઈ કિશોરી એને ભૂલી જશો ભાઈ તમે ફોન કરો મર્ડર કરો આફત આવો તારે આમ તો તમે તમારી પાસે કાંડું ભરી રીતના ભર્યા હોય ને કોરોટુમાં ઢગલા કરો રેડો ને તમારી ટાંકી નું લાગે હા દાખલા જોયા એટલે કેવ્યો એ તમારા રૂપિયા કામ ન આવે આડા ન આવે તમારા માણા મળી ગયા દવાખાના ડસકા લેતા હોય ડોક્ટરોના ઢગલા કરો ને ડોક્ટર જવાબદારી નો લે પેલા સહી કરાવી લે જવાબદારી મારી કાઈ જીવત હોય તમારા મરત હોય તમારા પણ રૂપિયા અમારા કોકનો આમ તો રૂપિયો નિહાકાનો લઈ લીધો હોય ને એ હારા કામમાં વાપરાય નહીં હા એ હારા કામમાં આપણો રૂપિયો વપરાય દેવી હોય તો આમ તો ક્યાંથી હોય ને ક્યાંથી બંધ થઈ જાય મારે તને કાંઈ નથી જવું દેવી મોટી નથી દેવી મોટી નથી માણા કોઈ મોટા નથી ભુવા કોઈ મોટા નથી કોઈ સાધુ મોટા નથી
બાયું હોય આજકાલના છોકરા હોય કદાચ તારી વસ્તી ભૂલી ગઈ છે હું નાચની દીકરી હું ભૂલી ગઈ તારો ના શેડો નાખતા કોઈ મારી સંસ્થાઓ રૂવાડામાંથી રૂવાડું હળ્યું હોય તો કઈ લડ પડે કોટલ તારી વસતી થાય એમાં હું કરું દીદી કોટલ તારી વસતી બને એમાં નાચની દીકરી હું કરું મારી ગંગાજી આ તો એવું છે ના ચલો કોક નાચની છોડ્યું ખોટી થઈ જાય કોક વસ્તી ખોટી તો બે હાસા થઈ જાય ને બાપને વસ્તીને ગામમાં દુઃખ ન હોય આ દેવી જાઉજી ખાય ને હાડા ત્રણ થી ગામમાં માણા ન મરવા દે હા અહીંયા અમારા ધમાદાદા ભુવાને જેવું થયેલું છે અહીંયા દેવી ખાય પરગણા લઈ ગયા ધમાદાદાને માથા ભીડી આ દરબારની શેરીમાં ઢાળ ઉતરતા લઈ ગયા ધમાદાદાને માથા ભીડેલા ભાઈ દેવી મહિમા મારો બાપ ઉપડ્યો બિરાજમાન મારો બાપ તો પરિમો બિરાજમાન લાલ મુખ કરીને ચાલાસી હાલી નીકળી બાવાની દેવી ઉગતડી મારો બાપ આપના મારો બાપ દેજો પરિમો મારો બાપ ઉપડ્યો રાંગી હજારો પંખીડાને લઈ હાલી નીકળ્યો મારો બાપ ધમો દાદો મારો બેલે હશે તો મારી નાચના લઈ દુઃખ પડવા દેતી તો તમારો ધમલાની ગરીબી હોય તો મારી નાચને દેવી મને ધમલા ના કઈ લેજે કોઈ હું કહળ બગાડી મારા બાપ ધમલો હવા હો પંખીડા લઈ ઢાકા મગાળમાં ગંદરૂપા મહણમાં હાલી નીકળે મારો દાદા ધમલો મારો દાદા ધમલો નીકળે એ હાલો હાલો મારી લાજ હું થાપના માથે બિરાજમાન રહું તારા હવા હો ભૂતડાને ફાટું મારી પતાળમાં ન ઉતારું ને તેથી તો મારી ઉકડીની વસ્તીને રેડી મૂકું મારી નાચને રેડી મૂકું મારું ધર્મ યુદ્ધ તારે એ સમય મારી લાજ આ દરબારનો દીકરો કે કોઈ પણ એવી વાત સાંભળી ઠાઠડી મળી હતી આડી માણા મરી ગયેલો ઠાઠડી બાંધીને હાલ્યા જતા કે સમાધાન ઓકા બોલ્યા હશે આની દેવી અને જોને લઈ આડા ઉભા રહી ગયા એ ધમા દાદા અમારો દીકરો એકનો એક છે મરચુક પાઈમાં છો તારી પાસે દેવી હોય ને આ બડો બેઠું કઈ ને તો અમે આ ગામની અંદર કેવી કે હા તારા બાપ ઉકડી ગઈ દેવી છે જગ્યામાં મારા દાદો ધમલો બોલે હરિનાથ વિશ્વની તમારી દેવી ને હમણાં બેઠા કરવા છે તો કરી છે મારે નથી કરવાના મારી દેવી પારકા મને સીમાડા લઈ ગઈ મારી પાવાના રાગની મારા માલા
દેવી તને મનાવું તને મનાવું તને મનાવું કોઈ કઈ નું એક અત્યારે તો બાપ ના ટુકારા કરે છોકરા કે હેઠો બેસી જા કોઈ કોઈની મર્યાદા રહી નથી હેઠું બેસ હેઠું છોકરો બાપની મર્યાદા નો રાખતો તો હું દેવીની રાખે એમ માનો કે ખંડ બાળું હોય હો હા અમાર માવજીભાઈ કહેતા હતા હમણાં વાત કરતા તો હું આવ્યો ને તારે કે ધોળિયા ખાઈએ ના કોળિયા વસાઈ મારી નાચો હરી છોડ્યું હોય ના હવ ઉતરે વાલા ગરીબ ના કુપડે કોઈ ઉતરે નહીં આરી સામડા ઓળી ધોળી છોડી હોય ને તો ફટ બાપા ઉતરી જાય કરાડા ઓલી કાળી છોડ્યું ગરીબી હોય ને કોઈ નો પકડે હમુય નો જોવે હે કોઈ નથી જોતા અત્યારે બધું અમાત્ય મારી નાખ દેવીમાં નહીં દેવીમાં તો કોક જ કાઢ્યું છે હું જ્યાં ગાવા જાઉં ને ના બધે કહું કે મારી દેવી ખાય છો 12 મહિને ખાય તો ખરી હો ભલા માણસ હા મારા બાપના દીકરા એ જગ્યાની અંદર એવા છે હે ભલે હું નો ખવડાવું પણ મારા બાપના દીકરા તો ખવડાવે તો છે લોહી તો મારું ને દેવી તો મારી ને હે મોણ ભર્યા તો મારા ને અત્યારે અમારી જગ્યાની અંદર ઉખલાની વાત કરું દેવીનું નામ લે ને 10-15 ઉડાડી મૂકે ખોટી વાત નથી કહેતો ભાઈ જગ્યાની અંદર કોઈ અનિતિ થઈ જાય કોઈ કરમ છડી જાય ને કરમ ના થર તારા માણા મરે હે મારી દેવીની આમ જો બાપના દીકરો આ જગ્યાની અંદર મારા બાપ કહે છે પ્રેમની કાંક છે એને ઓળખજો હો ભૂલી નો જતા રૂપિયા તો હાથના મેલ છે
આજ રજવાડુમાં હુતા હોય તો કાલ તો આમ જો ગામના સીમાડે ન હુવા દે દેવી કરો તો એવું પેલાની ડોઈશું પેલાની બાઈઓ પેલાના માંગવી તાંબા પિત્તળના ઠોકરા વેચી દેતા ખાવાના દેવી હાટુ ઠામડા વેચી દેતા ઠામડા ઓલા ખાખરાના પાંદડાની અંદર ખાઈને જીવન ગુજારતા નાચે લાવે ને નાચની ડોશી હોય ને ડોશી હોય મત બે ત્રણ જણા એકાદો બે વસ્તી હોય ને એક બે નાચે લાવો તારે ફટ લઈને બાપા થોડી દે દાંતરું લઈને સીમમાં થોડાક દાંતણ કાપીને કોઈમાં નાખી બાપ નાચ છે મારી દેવી હે મારી નાચ છે મારી દેવી મારી નાચ તમને ત્રણ તક ભૂખ્યો નહીં રહો છો પણ મારી દેવીની અગવડથી મટાડો નાચેલા ને દેવી ગોતાવાની ડોશું માંગવા જાય બટકું રોટલા ખવડાવે મારી નાચ અત્યારે તો જેના ઘરે હોય ને એના છોકરા ખાય બીજાના છોકરા તો બહાર ખાય એમ નો થાય કે ભૂખ્યો છે તો અડધો રોટલામાં જડતો મારા બાપનો દીકરો છે એના છોકરા નતો કોઈ જોવાય ને તો કુતરાને ઘા કહી દે પણ તે નહીં શિવનાનું રૂપ લીધું રાજકોટિયા ડોશી બનીને આવીને ઉભા જાય છોકરી લાકડી લઈને આવી ઉભા જા એ મારા કોરડિયા હું કરશો મારે તને ખબર નથી કે હું માં હવે સાંભળજો ભાઈ માવજી બુઆ કડે કડે સાંભળો હવે બધા દેવી દરિયા કાંઠે આવીને ઊભી રહી તારે એનો કોરડિયો આવીને ફટ લઈને આવીને ખેપ મારીને ઉભો રહી નામ પડખે જોવો ને તો બાપા નાના નાના પંખીના થર લાગી ગયા દરિયા કાંઠે ની અંદર હસના હસડી હવા હો પંખીલાના પટલ હસને હસડી અને એક જણો છે ને ભાંગલ વાણ આખી ખાય દરિયાની અંદર 5 રૂપિયા ભાડું આપે વાણી આપે એટલે આ કાંઠે કે ઓલા કાંઠે મૂક્યા અને પછી ભાંગલ વાણ હાકીને હાંજે આવીને ના કાંઠે આવીને મૂકીને પડ્યું ઊંઘી ગયો આપડા નાકેલા ભેગા થાય તો એની અંદર બાપા આમ તો ચારે ખંડી વાસી નાખો વેદ માથે વેદ કાયદા માથે કાયદો લગાડો દેવીની માથે હોય તો આપણા નામ તો વચ્ચે કાયદો લગાડી દે આપણા કાયદા હશે કેવડા એના ભાઈ મેરુ પર્વતે નાના પડે કોતરીઓ આવા વેદ લઈને અડાડે દેવી
સાંભળી નો ધણી મારા બાપુ ઘડિયાની એનો પ્રતાપ ધરતીના શેડાની અંદર ગાવા જાવ છું હો હા દેવી પુષક સલામણા વાણ મૂકી દીધું હવે કેટલા ગયા ને કાક સારું તો કરાય અરે માડી પણ 5 રૂપિયા કાક આવવા તો એમ કઈ ઉતાર મને થોડું ખારું કરી દેશે માડી મારો બસડાનું હાઈલા છે માજી ખાવ એમાં અમુક સમય જાતા 5-15 દી જાતા પંખીડાની અંદર વખો થઈ ગયો પંખીડાની અંદર વખો થઈ ગયો વખો કાકડાએ જાગ્યો દુબાણું મૂક્યું અને બાપા ધોળી પાખું વાળા બગલા હમા બેઠેલા નાઈ પર કાકડા હમા જોવા તો રાજની અંદર જોન હસને હસને નો આવડ્યો નાતેલો બોલ્યો એ પંખીડો કે મારી વાતનો એક જવાબ આપો છો અલા ભાઈ અમને આવડે તો આપશું નકર હસ રાજા તો સચ છે ને હસ રાજા આપશું ઉકલ છે તો આપશું અને નહીં ઉકલે તો હસ રાજા આપશું કે ભલામણા બીજું તો બધું મને 15 દીની પેટમાં ઈ પડી છે મને દુઃખ દુઃખ જ કરે છે હું કે લાગે ક્યાં ભાંગલું વાણ ભલામણા એની અંદર લાકડા ને અંદર ખીલા મારેલા આ ખીલા તરસે મારા બેટા લાકડા તરસે આમાં કઈ ખબર ન પડી એટલે વેદ બાંધવામાં વિચાર કરવો વિક્રમભાઈ વેદ બાંધવામાં વિચાર કરવો એની વાણી એક જ તરફ એક સરખી આવી ગામનું શિમનું બધું ગાડી વાળો તો થાય હું ભડકા થાય અરે પંખીડા કે ભાઈ આનો હિસાબ અમારી પાસે નથી આની અમને ખબર નહીં હવે લાકડા તરતા ખીલા તરતા કોના ખબર છે અરે હસ રાજા ને પૂછે કે હસ રાજા બંધ કરો તને બહુ નૈયા વટું જાગ્યા જગતમાં નથી કહેતા બહુ નૈયા વટું ભૂવો જાગ્યો કેવી રાખો વાળો ભૂવો જાગ્યો માવજીભાઈ ઘણી જગ્યાએ આવ્યું ગવાણા ગાવણા કમાય હસ રાજા ને કેવા લાગે હસ રાજા બીજું તો બધું ભૂલે પરમચીમાં આ ઓલું ભાંગનું વાણ એનો મારે હિસાબ જોવી છે એનો મારે ઉત્તર જોવી છે શું છે બોલને ભલામણા કાં તો તમે એમ જો લાકડા તરસ અને કાં તો એમ કે ખીલા તરસ કે ભલામણા શું કેસો છે હા રવા દે પેટમાં પડશે તો વિખણ નું શિખણ થાય છે રવા દે શું રવા દે કે કોક નું હાલ્યું જાય છે હાલી ખાવા દે ના ના જવાબ તો મને દેવો પડશે બાપના દીકરા ખાશે નોખા નોખા પડી જશે રવાદન
અને હાલ્યા જાવ રવા દે ને ભલા મણા રવા દે પાછો હોય રાખનું કીધું ત્યારે રાજા નો માને તારે હેરાન થાય મારી લાજ ખીલા નથી તરતા એ લાકડાના કારણે ખીલો તરસે બાપાજી એટલે ખીલો ઉભો રહી ગયો લાકડાની અંદર જડાયેલ ખીલાને પેટમાં પડે કા હા વિચાર કરવા મળ્યો હસ રાજા કહે છે કે હાર્યા છે હાલવા સાલવામાં જડાયો હાર્યા છે પણ લાકડાના કારણે લાકડામાં કાંઈક નીતિ હશે ગરીબી હશે તારે તરતા હશે ને વિશ્વાસી લાકડા હોય તારે તરતા હશે ને ના ના કે જગ્યામાં કોકની જગ્યામાં વાતું કરતા આવડે તો વાતું કરજો કોકના વિખણ થાય એવા વાતું કરજો એ કોકની દેવે જાવે ને ડાય પણ આવડે તો કરવું નકર કરવું નહીં જઈ એવું ભાઈ ઓ ખોટી વાતું બંધ થઈ ગઈ ને બાપના દીકરા વિખણના શિખણ થાય માટિયા મરણ થાય હો હા આ ભૂવા પણ હાટું તો કઈ કામ જો સોડિયું વેચી નાખીને મકાન હોતી વેચી નાખ્યા એમાં તો ગાવા જાય એટલે બચે જોઈ નાના ભાઈ મોટા ભાઈ માં બચે ફર્યું અમારી દેવીની સાયા છે પડ્યું એક ટીપું ન પડે તો એના ખાધામાં માવજી ભાઈ ધૂળ પડ્યો મારા બાપ કહી ગયા પરિમેની વસ્તી પાસે ખાધો પણ એ ધૂળ પડે ધૂળ લોંદા લસકા હાટુ શેટા પડોમાં બે રીતે માંગતા છે પાસ પાસે દીપશે લગનમાં નો જાવ તો હાલશે એક બાપનો દીકરો જ્યારે ગઢું માવતર વહી ગયો હોય તારે બાળવા હારે જ આવી ગયો દેવીને દુઃખ દેવીને એમ થાય છે મારો બાપના દીકરાને પેટમાં પડે ને પછી છૂટે નહીં કિલ્લાને પેટમાં પડી ગઈ હવે આના તો હવ અહીંયા કહેશે નહીં કરશે મારો કોઈ નહીં કરે આના અહીંયા કાંઈ નથી કેવું પણ હાથ ખારા હાથ સમુદ્રની બેટની અંદર થઈ પછી આનો હિસાબ લેવો છે મારા લાકડા પર શકુના બેટ રત્ના સાયરમાં આલી નીકળ્યું તરવાણ એ બાપ હાથ ખરા હાથ મીઠા શકુના બેટની અંદર ગયો તરત ખીલાઈએ ફેરવી દાદો હાલતું વાણ ડસકા લેવા મળ્યું મરી દેવી
આગળ જાય પાછું આવે દસકા લે હાલતું હાલતું ઊભું રહી ગઈ લાકડાએ વિચાર કર્યો મારી નાખ્યો રત્ના સાગર ની અંદર જયારે લાકડું વિચાર કરવા મળ્યું કોઈ માથે કરમ તો નથી કર્યું દસકા લા તારા લાકડું દેવ્યું દાદા ભગવાન ને યાદ કરે છે લાકડું મારો બાપ ઉકળ્યો મારા બાપ બોલવા લાગી ભગવાનનો દેવા લાગ્યા તેની વ્યવસ્થા રત્ના સાગર ની અંદર રત્ના સાહેબ રાજા ઉભા થઈ ગયા માછલા ડોળા વળી ગયા ભગવાન દેવી જોવા લાગ્યા જેનો ન્યાય હોય ને બ્રહ્મથી આખું ધરતી ડોલવા મળો અને રાયનો દાણા જેટલો તો હોય પણ બહુ ખટકે ઓલા માંગણાના બરસી ખટકે ને એમ ખટકે મરી દો પછી
ઉકળિયાના છોડવા માંડલા મારા બાપ કે દિયાના અશે અંદર સેવા કરેલી ભગવા મારા બાપ ઉકળિયાના ધર્મ ની દેવી મારી માતા વિના જખન જીવનાજી મારી દાન વિના ધનની દેવી તન મનાવું મારી બાબાની ટકોરા મરાય મારા બાપ કે દિયા પરમાના મને ઉકળિયાની દેવી ના મારી વસતી મને બહુ લાગા મારી દાદી મને ઉકળિયાનું મેણું ખમાતું નથી પાવાજી જોજે મારી માવલાજી વાતો હામડ ગાવડી પાવાજી મારો બાબન વિઘાનો બગીચો બાપા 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 આલો આલો મારી પિયારો એ મારી પ્રેમ એ મારી પ્યાર જી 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 એક જીલણીઓ સાવ અમારા મુકેશભાઈ અમારા ભત્રીદા ભુવા દાદાના દીકરા એક જીલણીઓ ત્યારનું કીધું અને બે ત્રણ અમારા મુકેશભાઈ ની ફરમાઈશ છે મારો સાવરિયો સાળાનો ગોવા
બાપ આ વસ્તીનો ગોવાળણ મારા બાપ ઉકડિયા ભગવા ભેખની દેવી બોલવું છે તમારે ભુવા દાદા? બાપ અમારા ભુવાને કેવું છે, અમારો ભુવો છે ને બહુ કૈલાશ આનંદ આવ્યો છે એટલે કેવું કે છે, હા બોલો મારી વસંતી ટીપે ટીપે સરોવર ભરાય ભરાય કાકરીએ પાળ્યું બંધાય ના ચેલો બાપ ના દીકરો અમારા માવજી હુआ દુબળી અમારી દશા હતી, ભાંગલી અમારી વેળા હતી.